અર્જુન શુક્લ એમના મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત શ્રીમદ સત્સંગ જીવન પંચાન પારણના તૃતીય દિવસના શુભ પ્રારંભની અંદર પૂજ્ય પાદ ત્રિભક્તો વચ્ચેથી એક બધું વ્યાજ સંત આવી રહ્યા છે. અત્યારે પૂજ્ય પાદ ભક્તાશ્રી અહીંયા આપણા શુભમ ડપમાં આવી રહ્યા છે કે તમામ ભક્તો પોતપોતાના સ્થાને ઊભા થાય અને પૂજ્ય પાદ ભક્તાશ્રી તેમજ સંતોના સ્વાગતમાં જોડાશે. લીલીબેન તુલસીભાઈ ડોંગા દેરડી કુંભાજી તેમના વતી કોઈ આવશે અને પૂજન કરશે. સાથે યજ્ઞના મુખ્ય યજમાન વિનુભાઈ ભીમજીભાઈ સિંગાળા હસ્તે સંદીપભાઈ સંત પૂજનના યજમાન નિલેશભાઈ જયંતિભાઈ હિરપરા તો આવશે અને પૂજન કરશે. સંતોની રસોઈના યજમાન એવા છગનભાઈ અર્જુનભાઈ વસોયા હસ્તે મહેશભાઈ વસોયા રવજીભાઈ છગનભાઈ ગોંડલિયા નાગજીભાઈ તડુકઠવી કેતનભાઈ જાદવભાઈ તોરજિયા દૈનિક રસોઈના યજમાન એવા ધીરુભાઈ ભીમજીભાઈ સિંગાળા હર્ષિતભાઈ પોપટભાઈ વગાસિયા તરતેજભાઈ ધીરુભાઈ વસોયા ભરતભાઈ ભીખાભાઈ વગાસિયા રમેશભાઈ જીવરાજભાઈ દુધક સર્જક કેટર સમડેલી મુકેશભાઈ બચુભાઈ મોવલિયા તો આવશે અને પૂજનમાં જોડાશે. પૂજનમાં આવેલા ભક્તો સ્ટેજના આગળના ભાગમાં આરતી માટે ઉભા રહી જશે. સંજોગો આરતી પ્રગટાવી અને યજમાનો સુધી પહોંચતી કરશે. સ્ત્રી ભાગમાં પણ યજમાન ભજવાના સ્ત્રી ભક્તો ત્યાં આરતી પ્રગટાવી અને આરતી લાભ લેશે. આવો ભાવ ઓર કે પ્રેમ છે પ્રથમ છત્રની આરતીનો શુભ પ્રારંભ. Oh, God.
ગઈકાલે આપણે બાલપ્રભુ ઘનશ્યામ એમનો દિવ્ય પ્રાગટ્ય મહોત્સવ ધામધૂમથી ઉજવ્યો અને બાલપ્રભુ ઘનશ્યામ આજે છપૈયા ને વિશે રહી અને અયોધ્યા ને વિશે રહી અને કેવા કેવા દિવ્ય ચરિત્ર કરે છે. જોકે જીવાત્માને મહારાજે સારંગપુરના પહેલા વચનામૃત અંદર બતાવ્યું કે જીતમ જગત કૈન મનોહી એન, કે જીવાત્માને પોતાના મનને જીતવું એના કરતાં મહારાજ કે જગતને જીતવા કરતાં એક પોતાના મનને જીતી લે તો આખું જગત જીતાઈ જાય છે. તો મનને જીતવા માટે, મનને મારવા માટે એ પરમાત્માના ચરિત્ર મહારાજ કે ભગવાનના ચરિત્રમાં મનની વૃત્તિ પુરાવી દે તો આપો ભગવાનના સ્વરૂપમાં વૃત્તિ રહેતા રહેતાં જગતમાંથી વૃત્તિ ઉખેડી અને ભગવાનના સ્વરૂપમાં રહેશે. તો એવા દિવ્ય ચરિત્રનું શ્રવણ કરવા માટે આપણે તત્પર છીએ. ત્યારે પૂજ્યપાદ વક્તાશ્રીને પ્રાર્થના કરીએ કે અને બાલપ્રભુ ઘનશ્યામ નાના એવા અક્ષરધામના જે મુક્ત અને સુખ પ્રાપ્ત ન થયું તે છપૈયાના નારીઓને નાના એવા બાલપ્રભુ ઘનશ્યામ નાના એવા થઈ અને જે સુખની પ્રાપ્તિ કરાવે છે, જે સુખ આપે છે એ કથાને જ્યારે શ્રવણ કરવા માટે તત્પર છીએ ત્યારે પૂજ્યપાદ વક્તાશ્રીને પ્રાર્થના કરીએ કે અમને બાલપ્રભુ ઘનશ્યામ એમના દિવ્ય ચરિત્રનું શ્રવણ કરાવે. તો માઇકની ગતિ પૂજ્યપાદ વક્તાશ્રીના શ્રી ચરણોમાં સમર્પિત. તારી મૂર્તિ લાગે છે મને પ્યારી રે શ્રી ઘનશ્યામ હરિ. ઘનશ્યામ
સાથે થોડોક સેલિબ્રેટ આપીએ. તો કેવો બોલો છો?
ભગવાન શ્રી હરિની અસીમ કૃપા એમના સ્થાને બિરાજમાન સનાતન ધર્મ ધુરંધર ધર્મ માર્તંડ 1008 આચાર્ય શ્રી યજેન્દ્ર પ્રસાદજી મહારાષ્ટ્રના અરોડા દિવ્ય આશીર્વાદ સંપ્રદાયનું જેને ધરોતું હૃદય કહી શકાય, લાખો લોકોના જેમને દિલ જીત્યા છે એવા સંપ્રદાયના ભાવિ આચાર્ય શ્રી પૂજ્ય પરલાલજી મહારાષ્ટ્રના અરોડા દિવ્ય આશીર્વાદથી તેમજ દેશ વિદેશમાં જેમની બહુ મોટી નામના છે, જેમણે ગામડે ગામડે અનેક મંદિરોના નિર્માણો કર્યા છે એવા અર્જનસુખ ગામના મંદિરના નિર્માતા એવા પૂજ્યપાદ સ્વામીશ્રી જેમના શુભ સંકલ્પથી સાત સહકારથી અર્જનસુખ ગામને આંગણે નૂતન નવ્ય ભવ્ય મંદિરનું નિર્માણ થયું, પંચદિનાત્મક જ્ઞાન યજ્ઞનું કથાનું આયોજન થયું, એમાં પ્રારંભના બે દિવસોમાં આપણને પૂજ્યપાદ સ્વામીશ્રી અદભુત સત્સંગ કથા વાર્તાનો લાભ આપ્યો. જોકે અમે પીપલક કથા શરૂ કરી હતી, પૂજ્યપાદ સ્વામી આ ગામમાં કથા શરૂ કરી,
જો કે આવો કાર્યક્રમ મારો 2-3 મહિનાથી કન્ટિન્યુ ચાલુ છે. કરતા ચાન્સ થવા થાય. આજે પૂજ્યપાદ સ્વામી શ્રી પલક પધાર્યા, અમારે અહીંયા આવવાનું થયું. સાથે સરદાર મંદિરના કોઠારી સ્વામી પૂજ્યપાદ વિરુદ્ધ સ્વામી પધાર્યા છે, શ્યામ સ્વામી પધાર્યા છે. અમારા સરજુ ભગત વગેરે પાસ્ટર તો અગાઉ તૈયારી કરવા બધાય આવ્યા હતા. તમારો કાર્યક્રમ છેલ્લો છે, કન્ટિન્યુઅસ કાર્યક્રમ ચાલતો હતો 27-25 પૂર્ણાહુતિ. અહીંથી કાર્યક્રમ પૂરો કરી એ જ રાતનું ફ્લાઇટ છે. હવે પછી વિદેશના કાર્યક્રમો શરૂ થાય છે પૂજ્યપાલ લાલજી મહારાજની સાથે, પૂજ્યપાલ સ્વામી વગેરે સંતો. 2 મહિનાનો ત્યાંનો કાર્યક્રમ છે. અને તમારું ગામ એન્ડમાં ભાગમાં આવ્યું. એમાં તમે પણ ભાગ્યશાળી છો. 2 દિવસ આપણને પૂજ્યપાદ સ્વામીશ્રીના મુખ થકી અદભુત કથા વાર્તા શ્રવણ કરવાનો અવસર પ્રાપ્ત થયો. જો કે પૂજ્યપાદ સ્વામીશ્રીને ભગવાન શ્રી એવી અદભુત શક્તિ આપી છે, એક એક વર્ષમાં 20-25 મંદિરોના નિર્માણો કરવા એ કોઈ સામાન્ય બાબત નથી. એક વર્ષમાં 20-25 મંદિરોના નિર્માણો, ભવ્ય મંદિર 20-25 લાખના ખર્ચે. ખરેખર સંપ્રદાયનું અજોડ કાર્ય થઈ રહ્યું છે. અને કાર્યો થાય છે એમાં તમારા જેવા બધા હરિભક્તોનો પણ સાથ સહકાર હોય છે. તનથી મનથી ધનથી અમારે ગામડે ગામડે મંદિર થાય એમાં અમારા ઈશ્વર કાકાનો પણ ઘણો ઘણો સાથ સહકાર રહેલો હોય છે. એમને પણ આપણે તાળીઓ નથી બધાવી. દરેક ગામડાઓમાં અદભુત મંદિરોના નિર્માણો પૂજ્યપાદ સ્વામી શ્રી કરી રહ્યા છે. સત્સંગનો ઉત્કૃષ્ટ થઈ ગયો છે. ગતદિને પૂજ્યપાદ સ્વામીશ્રીના મુક્તકે આપણે અદભુત ઘનશ્યામ જન્મોત્સવની કથાનું શ્રવણ કર્યું. આજે બાલ પ્રભુ ઘનશ્યામના દિવ્ય ચરિત્રનું આપણે શ્રવણ કરીશું. બાલ પ્રભુ ઘનશ્યામનું પ્રાગટ્ય થતા આખા છપૈયામાં આનંદ થયો છે. ઘરે ઘરે રંગોળીઓ પુરાણી છે, તોરણો બંધાણા છે, આખું છપૈયા હિલોળે ચડ્યું છે. પ્રતાપસિંહ પણ આસુરી લોકો દાજા છે મનમાં વિચાર કરવા લાગ્યા. આપણે જે વિચાર કરતા રહ્યા હતા આપણો દુશ્મન જન્મી ચૂક્યો, કોઈ પણ ભોગે એ જલ્દી મરે એવું કંઈક કરો. તમામ અસુર સમુદાય વિંધ્યાવાસીના દેવીના મંદિરમાં હાજર થયો છે. હિંસામાં યજ્ઞનો પ્રારંભ કર્યો છે. ગાડા મોઢે માંસ અને ઘડા મોઢે દારૂ હનો છે. બદબુ ભર્યો ધુમ્મસ નીકળ્યો છે. ધુમ્મસમાંથી હજારોની સંખ્યામાં કૃત્યો ઉત્પન્ન થઈ છે. કાયદરને કીધું, નામદાર શા માટે અમને બોલાવી? મારા દુશ્મનને મારવાનો છે. બોલે, કેવડો છે ને ક્યાં છે? આજે જ જન્મો છે. હરિપ્રસાદ પાંડેને ઘેરી, ધર્મદેવને ઘેરી, છઠ્ઠીનો દિવસ છે. પૂર્વે કોટરાઓ આદિ જે મારવા ગયા એના ઉપર માંથી નામ નીકળી ગયા એ ભય પાછો આવ્યો છે. અરે ચિંતા નહીં કરો તમ તારે,
કાળી દત્તે કીધું જાઓ વાંધો નહીં, પણ જીવતી આવજો પાછી એટલી મારી ભલામણ છે. કાળી દત્તનો હુકમ તથા કૃત્યો ઉપડી છે. આ બાજુ બરોબર છઠ્ઠી નો દિવસ છે. માં ભક્તિદેવી બાલ પ્રભુ ઘનશ્યામને ગોદમાં લઈ ખેલાવી રહ્યા છે. માતાને એટલો બધો આનંદ થાય છે. નાના એવા બાલ પ્રભુ ઘનશ્યામ માં ભક્તિદેવીને રાજી કરવા માટે નાનાને પગની આંગળીઓ નાનાના હાથ આમ ઉછાળી રહ્યા છે. ચડતું ને ઉપડતું ભાર છે. કેરીની ફાળ જેવી ભગવાનની આંખો છે. ગોરા રૂપાળા ગાલ છે. માંકડિયા પરમાત્માના વાળ છે. માં ભક્તિદેવી તો ઘનશ્યામને જોતા તૃપ્તિ પામતા નથી. આજે છઠ્ઠી નો દિવસ છે. માં ભક્તિદેવી બાલ પ્રભુ ઘનશ્યામને છઠ્ઠીઓ પહેરાયો છે. ભક્તો, એ છઠ્ઠિયાના દર્શન આજે પણ ઢસાની બાજુમાં નાના રાજકોટ ગામ છે ત્યાં થાય છે. અમે હમણાં થોડા સમય પહેલા રાજકોટ ગયા હતા, નાના રાજકોટ, ત્યાં છઠ્ઠિયાના દર્શન કર્યા. પૂછ્યું, છઠ્ઠિયું તમારી પાસે આવ્યું ક્યાંથી? એને બહુ સરસ વાત કરી, સ્વામી અમારા આજથી ચોથી પડીએ અમારા ફેબા સાંખ્યો ગયા. એમણે આદ્ય આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજના ધર્મપત્ની ગાદીવાળા માતુશ્રીની ખૂબ સેવા કરી. માતુશ્રી રાજી થયા. જ્યારે અયોધ્યાવાસી રામ પ્રતાપ મહારાજ સુવાસીની ભાભી અયોધ્યાથી જ્યારે આ ગુજરાતમાં આવ્યા ને, માં ભક્તિદેવીએ છઠિયાને હસવી રાખેલું. એ રામ પ્રતાપ મહારાજને સુવાસીની ભાભી પાસે હતું. સુવાસીની ભાભીએ છઠિયું લઈ એ ગુજરાતની ધરતી પર આવ્યા અને એ જ છઠિયું રઘુવીરજી મહારાજ પાસે હતું. રઘુવીરજી મહારાજના ધર્મપત્ની ગાદીવાળા માતુશ્રી પાસે હતું. અમારા સાંખ્યોગી અમારા ફૈબા સાંખ્યોગીએ માતુશ્રીની ખૂબ સેવા કરી. માતુશ્રી રાજી થયા અને એણે આ છઠિયું આપ્યું. એ છઠિયું સ્વામી અમારી વંશ પરંપરામાં અત્યાર સુધી હંચવાતું આવે છે. સ્વામી, આ છઠિયાને 50 લાખ રૂપિયામાં માગવામાં આવ્યું, પણ આપ્યું નથી અમે. ભક્તો, એ જ વસ્તુ બતાવે છે, બાલ પ્રભુ ઘનશ્યામ એ કોઈ સામાન્ય નહોતા. એ સ્વયં સર્વેશ્વર પૂર્ણ પુરુષોત્તમ નારાયણ હતા. અને જો પૂર્ણ પુરુષોત્તમ નારાયણ ન હોત ને, તો એના છઠિયા હસવાના ન હોત, હસવાના ન હોત. આમાં તમારા કોઈના છઠિયા હચવા ક્યાંય ફાટીને બાળો ત્યાં થઈ ગયા? ક્યાંય ફાટીને બાળો ત્યાં થઈ ગયા? ભક્તિદેવી બાલ પ્રભુ ઘનશ્યામને અદભુત છઠિયું કરાવ્યું છે. એ જ વખતે હજારની સંખ્યામાં કૃત્યો આવી છે. કેવા લાગી છે, એ ભક્તિ, તારા બાળકને અમે કાચો ને કાચો ખાઈ જશું, એનું ગરમા ગરમ લોહી પી જશું. પણ માં ભક્તિદેવીનું રૂવાડું ભરક્યું નથી. માં ભક્તિદેવીને ભય લાગ્યો નથી. ભક્તો, યાદ રાખજો, માણસના જીવનમાં ભય તો ત્યારે લાગતો હોય ઈશ્વરને છોડીને આપણું મન બીજે વળગે. જેની ગોદમાં સ્વયં સર્વેશ્વર નારાયણ ખેલતા હોય ને, ભય ન હોય. યાદ રાખજો ભક્તો, જેથી આપણા જીવનમાં ભય લાગતો હોય ને, તેથી મનમાં વિચાર કરવો, આપણું મન પરમાત્માને મૂકીને ક્યાંક માયામાં વળગ્યું છે. પ્રસિદ્ધ પ્રસંગ છે, મચ્છન્દ્રનાથ અને ગોરખનાથ બંને ગુરુ શિષ્ય કામરૂ દેશમાંથી આવતા હોય. મચ્છન્દ્રનાથે જોડીમાં સોનાની ઈટ લીધેલી. રસ્તામાં ચાલતા કોઈ મુસાફર સામા મળે, મચ્છન્દ્રનાથ પ્રશ્ન કરે, આગે કુછ ભય ભય હૈ? અને એ વખતે પેલો મુસાફર કે, આગે કુછ ભય ભય નહીં હૈ. આમ બે ચાર વખત સવાલ થયો. ગોરખનાથ ને મનમાં વિચાર થયો કે ગુરુદેવ ને વળી ભય છે. આગળ જતા એક બપોરનો સમય થયો. એક વાવ આવી, બાજુમાં વડનો વૃક્ષ હતું. ત્યાં મચ્છન્દ્રનાથ અને ગોરખનાથ ઉતારો કર્યો વિશ્રાંતિ કરવા માટે રોકાણા. પણ મચ્છન્દ્રનાથ જ્યાં આડાઅવળા થયા, ગોરખનાથે વિચાર કર્યો, ગુરુદેવ વારે વારે પૂછતા હતા, કુછ આગે કુછ ભય ભય હૈ, ગુરુદેવને ભય શેનો છે? જોડે તપાસે તો મારી પર જોયું સોનાની ઈટ. ગોરખનાથ આખી વાતને પામી ગયા. ગુરુદેવના ભયનું કારણ આ હતું. આખીર ગોરખનાથ એ સોનાની ઈટ લઈને વાવમાં નાખી દીધી. એની જગ્યાએ બીજી ઈટ મૂકી. બંને ગુરુ શિષ્ય થોડી વાતે ચાલતા થયા. આગે વળી કોઈ મુસાફર મળ્યો, સવાલ કર્યો, આગે કુછ ભય ભય હૈ? અને એ વખતે ગોરખનાથના મુખમાંથી શબ્દ નીકળ્યા, ગુરુદેવ ગુરુદેવ, ભય સબ વાવ મેં ડાલ દિયા, ભય સબ વાવ મેં ડાલ દિયા. ભક્તો,
યાદ રાખજો, માણસના જીવનમાં ભય તો ત્યારે લાગતો હોય છે જ્યારે આપણું મન ઈશ્વરને મૂકી કંઈક માયામાં વળગ્યું હોય, જેની ગોદમાં સ્વયં સર્વેશ્વર નારાયણ ખેલતા હોય અને ભયશ્ય ન હોય. બાલપ્રભુ ઘનશ્યામ ભક્તિ દેવીની ગોદમાં લઈ, ગોદમાંથી લઈ આકાશ માર્ગે ઉડ્ડયન કરીને જતી રહી છે. માં ભક્તિ દેવીના ગોદમાંથી ઘનશ્યામ ગયા, ભક્તિ દેવીને ભય ઉપજો છે, મૂર્છા ખાઈને પૃથ્વી પર ઢળી પડ્યા છે. ધર્મદેવને ખ્યાલ આવ્યો છે, ધર્મદેવ પણ ઘનશ્યામ વિરહમાં મૂર્છા ખાઈને પૃથ્વી પર ઢળી પડ્યા છે. આ બાજુ નિત્યનો ક્રમ છે, હનુમાનજી કાયમ બાલપ્રભુ ઘનશ્યામના દર્શન માટે છપાઈ આવે છે. હનુમાનજી આવ્યા, ધર્મ અને ભક્તિને મૂર્છિત અવસ્થામાં પડેલા જોયા છે. ધર્મ અને ભક્તિ બાલપ્રભુ ઘનશ્યામનો વિયોગ સહન કરી શકતા શક્યા નથી. ભક્તો યાદ રાખજો, પ્રેમની વાત બહુ ન્યારી હોય છે. જેને પ્રભુમાં પ્રેમ જાગે ને એનાથી પ્રભુનો વિયોગ સહન ન થાય. અવધપતિને પ્રભુ રાઘવમાં પ્રેમ હતો, વિરહ સહન ન થયો, દેહ છૂટી ગયો. ગોપીઓને કૃષ્ણ પરમાત્મામાં પ્રેમ હતો, ગોપી કૃષ્ણ વિરહમાં પાગલ બની ગઈ. પૂજા ડોડિયાને ભગવાન સ્વામિનારાયણમાં પ્રેમ હતો, પૂજા ડોડિયાએ ભગવાન સ્વામિનારાયણના વિયોગમાં ભગવાન શ્રીના 13માના દિવસે દેહમાંથી પ્રાણ છોડી દીધો છે. અરે મનુષ્યની તો ક્યાં વાત કરો છો, પશુ પક્ષી પણ પ્રેમની ભાષાને પહેચાણી શકે છે. શ્રીમદ ભાગવત બોલે, કૃષ્ણ પરમાત્માએ જ્યારે ગોકુળનો ત્યાગ કરી મથુરા ગયા છે ને, ત્યારે કૃષ્ણની દીદી ગાય એ ઘાંચ ચારાનો ત્યાગ કરી જંગલમાં ભટકી ભટકીને દેહ છોડી દીધો. દીદી ગાય પછી ગોકુળમાં પ્રવેશ કર્યો નથી. અરે ભગવાન સ્વામિનારાયણના વિયોગમાં ભગવાન સ્વામિનારાયણના લોકમાંથી વિદાય લીધી એ વખતે ભગવાન સ્વામિનારાયણના વિયોગમાં મહારાજની માણકી મતવાલી એ માણકી એને ઘાસ ચારો તો પાણી પીવાનું બંધ કરી દીધું. 13માં દિવસે ભગવાન શ્રીના વિયોગમાં આ લોકમાંથી વિદાય લઈને અક્ષરધામમાં પહોંચી ગઈ હે. ભક્તો યાદ રાખજો, પ્રીત વસ્તુ હંમેશા કુરબાની આપતી હોય છે, કુરબાની આપતી હોય છે. ધર્મ અને ભક્તિ આજે બાલપ્રભુ ઘનશ્યામમાં અપાર પ્રતિવાળા છે. ઘનશ્યામ વિયોગમાં મૂર્છા ખાઈને ઢળી પડ્યા છે. હનુમાનજી આવ્યા, જોકે મારુતિ આખી વાતને પામી ગયા છે. ધર્મ અને ભક્તિને જગાડ્યા, જાગો માતા પિતા. ધર્મ અને ભક્તિ જાગ્યા, મારુતિને જોયા, ભક્તિ દેવીના મુખમાંથી શબ્દો નીકળ્યા, મારુતિ તમે જલ્દી કરો, અમારા ઘનશ્યામને કૃત્યાઓ ઉપાડી ગઈ છે, એને કાચને કાચો ખાઈ જશે. મારુતિના મુખમાંથી શબ્દો નીકળ્યા, માં માં અનંત કરોડો બ્રહ્માંડમાં કોઈની તાકાત નથી, તારા બાળકનો વાંકો વાળ કરી શકે, વાંકો વાળ કરી શકે. સાંભળમાં તારો બાળક કોઈ સામાન્ય નથી, એ તો કાળનો કાળ છે, પણ એ તો મનુષ્ય લીલા કરે છે, એટલે કૃત્યના હાથમાં ગયા. બાકી એને કઈ તાકાત છે, એ ધારે તો કૃત્યાઓ તો એની સામી ન જઈ શકે. પણ હનુમાનજી કૃત્યાઓને જોઈ નહોતી, બહુ ભયંકર હતી, એમ કહેતી હતી અમે એનું ગરમાગરમ લોહી પી જશે. અને એ વખતે હનુમાનજી માર હનુમાનજીના મુખમાંથી શબ્દો નીકળ્યા, માં તું ચિંતા નહીં કરીશ, તારા બાળકના પ્રતાપે મારામાં એવી શક્તિ છે, આજે તારા બાળકે મને સેવાનો અવસર આપ્યો છે. સાંભળવા, કૃત્ય કદાચ ગમે ત્યાં ગયે છે. માતાએ પૂછ્યું વચન ઉચ્ચારો, માતાએ પૂછ્યું વચન ઉચ્ચારો, માતાએ પૂછ્યું વચન ઉચ્ચારો, માતા
आदेश चाहिए, मुझे तेरा आशीर्वाद चाहिए। भक्ति माता एक रुक जाओ मारुति, मुझे तेरा आशीर्वाद है, जल्दी पाछा आओ। मां भक्ति नो आदेश जताने साथ है, मारुति आकाश मार्ग उभड़ा छे। उड़ीस करता घटना घटी આવી છે બાપ મારુતિ અને છુટા
તમારો માંડ મજા આવી જાય, તમારું જે યુક્તિ કરી ભક્તિ દેવી પાસે આવ્યા છે. ભક્તિ દેવી મારુતિ ને આવતા જોતાની સાથે ગડગડતી દોટ મૂકી છે. મારુતિ ના હાથમાં રહેલા ઘનશ્યામ ને લઈ લીધા છે. પોતાના કંઠમાં રહેલો સુવર્ણનો હાર મારુતિને ઇનામમાં આપ્યો છે. લે મારુતિ ઇનામ. ત્યારે મારુતિના મુખમાંથી શબ્દો નીકળ્યા, માં ઇનામ તો મને ક્યારે મળી ગયું છે? જ્યારથી તારો બાળક રમાડવા મળી ગયો ને એ જ મોટું ઇનામ છે, એનાથી મોટું કોઈ બીજું ઇનામ નથી. ભક્તિ દેવી કહેવા લાગ્યા, મારુતિ તમે આજે બહુ સારું કામ કર્યું, જો તમે ન હોત તો મારા ઘનશ્યામને કૃત્યાઓ કાચે ને કાચો ખાઈ જાત. એ વખતે મારુતિએ બે હાથ જોડ્યા, માં મારા બહુ વખાણ ન કરી, સાંભળ આ તારો બાળક કોઈ સામાન્ય નથી, આ બાળક તો સાક્ષાત મારા ઈષ્ટ ના ઈષ્ટ છે, પણ મને તો એને કેવળ સેવાનો અવસર આપ્યો છે. તારા બાળકની રક્ષા કરનાર હું કોણ? મને શક્તિ આપનાર પણ એ છે. માં તારે પ્રીતિ કરી હોય તો એમાં કરી. આખિર મારુતિ બાલ પ્રભુ ઘનશ્યામને વંદના કરી આકાશ માર્ગે દ્રશ્ય થયા છે. સુરતમુનિ કે પ્રતાપજી બાલ પ્રભુ ઘનશ્યામ ધીમે ધીમે કરતા મોટા થવા લાગ્યા છે. ઘનશ્યામની ઉંમર એક માસની થઈ છે અને એ વખતે વિશ્વકર્મા પારણી લેવા છે. માં ભક્તિ દેવીએ બાલ પ્રભુ ઘનશ્યામને સૌ પ્રથમ પારણ્યામાં સુવાડવાનો સંસ્કાર કરાયો છે. સુંદર પારણીઓ ઘનશ્યામને સુવડાવ્યા, રેશમની દોરી લઈ માં ભક્તિ દેવી હિંચકો નાખે છે અને હાલડું કહે છે, ધર્મ કુમાર મારા હૈડાના હાય જુલે પારણી રે ધર્મ કાલી કે સાથ જ્યારથી પ્રભુનું કાવ્ય થયું છે ત્યારથી ધર્મદેવ પારણી
હીરા માણેક બહુ જડિયા Oh,
હવે સંસ્કાર નામે ખાલી બે વધ્યા, એક લગ્ન નો સંસ્કાર, બીજો મરણ નો અગ્નિ સંસ્કાર. શહેરમાં તો અંગુઠી આગ લગાડે વિશ્વાન કરણ વાતપતિ. પણ ભક્તો યાદ રાખજો, જીવનમાંથી સંસ્કાર હશે, સંસ્કૃતિ હશે, સંપત્તિ ગમે એટલી મળે છે તો દુઃખદાયક બની જશે. ભક્ત યાદ રાખજો, સંસ્કાર વિનાની સંપત્તિ માણસને જીવવા જેવું નહીં રહેવા દે. માટે ભક્તો યાદ રાખજો, જીવનમાં સંસ્કાર પ્રધાન રાખજો. સવારે જાગીએ થી સાંજ થી સુવાસ સુધી માણસના મનમાં વિચાર હોવો જોઈએ, હું ભારતમાં જન્મેલું બાળક છું, મારા હૃદયની અંદર ભગવાન જ પ્રધાન રહેવા જોઈએ, જગત ક્યારેય પ્રધાન ન થવું. ભક્તો એવી રીતે જીવન જીવાશે ને તો એની મોજ કંઈક જુદી હશે. પરમાત્માની મોજથી જો જીવન જીવાશે તો એનો આનંદ કંઈક જુદો હશે.
પણ એ મોજ સુધી તો કોઈક જ પહોંચે છે. અને એટલા માટે કવિ અદભુત વાત લખી, સચ પૂછો તો કહેતા હું, સચ પૂછો તો કહેતા હું, આપ નશા મેં નહીં, અને જો યદિ નશા મેં હો તો વો મેરા માલિક કા નહીં, વો મેરા માલિક કા નહીં. ભક્તો યાદ રાખજો, ભગવાનનો નશો આપણને નથી ચડ્યો એટલે આપણને આ બધા જગતના નશાની જરૂર પડે છે. બીડીન માવન તમાકુ ગુટકા, નહીં તો તમે કલ્પના કરો, ભગવાને ભારતમાં મનુષ્યનું શરીર આપ્યું અને એમાંય ગુજરાતમાં, પછી આપણને વળી બીડીના ઠુઠાની જરૂર પડી, તમાકુ અને ગુટકાની જરૂર તો બધાય શા માટે ઉભી થઈ? કારણ કે આપણને ઓરિજિનલ નશો ઉતરી ગયો, પરિણામે કૃત્રિમ નશાની જરૂર પડે. માણસને પોતાનું ઓરિજિનલ બ્લડ જ્યારે ઓછું પડે ત્યારે બીજાનું ચડાવવું પડે, એમ ઓરિજિનલ નશો ખલાસ થઈ ગયો ને માટે આ બધા કૃત્રિમ નશાની જરૂર પડે હે. ભક્તો યાદ રાખજો, સાચો નશો તો કુદરતનો છે. ચોમાસામાં કડક રહે પણ ઉનાળો આવે એટલે ઢીલો પીડ્યા વગર ન રહે.